बाबा वेंगानी वधु एक भविष्यवाणी। २०२४ नी चेतवनी। શું થશે આવતા વર્ષે? બાબા વેંગા એટલે ભવિષ્યને ભાગતા એવા વ્યક્તિ કે જેમની તે સમયે કહેલી દરેક વાત આજે પણ કાં તો સાચી પડે છે કાં તો સત્યની ખૂબ જ નજીક જોવા મળે છે। ભૂતકાળમાં પણ બાબા વેંગા દ્વારા અનેક ભવિષ્યવાણીઓ કરવામાં આવી જેમાંથી મોટા ભાગની સાચી પડી છે। ભૂતકાળની સાચી પડેલી ભવિષ્યવાણીઓ પર પણ નજર કરીશું, પરંતુ સૌથી પહેલા જોઈશું કે આખરે બાબા વેંગાના મતે 2024 કેવું રહેશે। આમ તો તેમના અવસાન થઈ અનેક વર્ષ થઈ ગયા, પરંતુ તેમની લખેલી વાતોને આધારિત હજી પણ ભવિષ્યવાણી થતી રહે છે, જે મુજબ આગામી વર્ષ એટલે કે 2024 માટે તેઓ દ્વારા ખોફનાક ચેતવણી કરવામાં આવી છે। રશિયાના રાષ્ટ્રપતિ પુતિનની હત્યાનો પ્રયાસ થશે તેવી ભવિષ્યવાણી છે। એ સિવાય યુરોપમાં 2024માં આતંકી હુમલાઓમાં વધારો થઈ શકે છે। એ સિવાય તેમણે કહ્યું કે એક મોટો દેશ જૈવિક હથિયાર પરીક્ષણ 2024માં કરી શકે છે। આગામી વર્ષે મોટું આર્થિક સંકટ વિશ્વમાં આવી શકે છે, અને આ આર્થિક સંકટથી અર્થવ્યવસ્થા પણ મોટા પ્રમાણમાં પ્રભાવિત થઈ શકે છે। તેઓનું ભવિષ્યવાણીમાં કહેવું છે કે વિશ્વનું દેવું તથા રાજકીય કારણો આર્થિક સંકટ પાછળ જવાબદાર હશે, તેમાં કોઈ બેમત નથી। એ સિવાય ગ્લોબલ વોર્મિંગ, વાતાવરણ આધારિત પણ મોટા બદલાવની આશંકાઓ તેમની ભવિષ્યવાણીમાં 2024 સંદર્ભે કરવામાં આવી છે। જોકે એક સારી ભવિષ્યવાણી પણ 2024ને લઈને બાબા વેંગા દ્વારા કરવામાં આવી છે, જે મુજબ કેન્સર અને અલ્ઝાઇમરનો ઇલાજ પણ 2024માં મેડિકલ સાયન્સને મળી શકે છે। વિશ્વભરમાં અનેક ઘટનાઓ ચોંકાવી શકે છે, જ્યારે કે કેટલીક ઉપલબ્ધિઓ સફળ પણ સાબિત થઈ શકે છે। હવે આ તમામ ભવિષ્યવાણી બાદ આપને એક દર્શક તરીકે થાય કે આખરે કોણ છે આ બાબા વેંગા, તો આપને જણાવી દઈએ કે તેમનું પૂરું નામ વેંગેલિયા પંડેવા ગુસ્ટેરોવા છે। તેમનો જન્મ 1911માં નોર્થ મેસિડોનિયામાં થયો હતો। 1996માં બુલ્ગેરિયામાં તેમનું નિધન થયું છે। 12 વર્ષની ઉંમરે તેઓએ પોતાની આંખો ગુમાવી દીધી હતી, એટલે કે તેઓ દૃષ્ટિહીન હતા। જો કે નાની ઉંમરે તેઓ દ્વારા ભવિષ્યવાણી શરૂ કરી દેવામાં આવી હતી। આપને નવાઈ લાગશે, પરંતુ તેમની 85% જેટલી ભવિષ્યવાણી સાચી સાબિત થઈ છે। જી હા, 85%। અને હવે તેના પુરાવા રૂપે જો ભૂતકાળની વાત કરીએ, તો તેમના દ્વારા નોંધનીય કથિત સાચી પડેલી ભવિષ્યવાણીઓમાંથી કેટલીક તો ખૂબ જ સૂચક માનવામાં આવે છે। તેમણે ભૂતકાળમાં કહ્યું હતું કે લોખંડની ચકલી એક ઇમારતને અથડાશે। બાદમાં અમેરિકામાં વર્લ્ડ ટ્રેડ સેન્ટરની ઘટના ઘટી અને સૌ કોઈએ ભવિષ્યવાણી સાચી કરી। તેઓ એમ પણ કહ્યું હતું કે નારંગી સાડીમાં તેમને કોઈ નેતાની લાશ દેખાઈ રહી છે। જોકે બાદમાં ઇન્દિરા ગાંધીના દેહાંત સમયે તેઓએ નારંગી સાડી જ પહેરી હતી। એટલે બાબા વેંગાની મોટાભાગની ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે। જોકે ભારતમાં બાબા વેંગાની વાતમાં વિશ્વાસ ખૂબ ઓછા લોકોને આવે છે, પરંતુ વિદેશમાં અને તેમાં પણ ખાસ કરીને અનેક યુરોપિયન દેશોની વાત કરીએ, તો ત્યાં તો તેમની કરાયેલી વાતો પર વિશ્વાસ રાખનાર ખૂબ જ મોટો અને બહોળો વર્ગ છે, જે દિવસે ને દિવસે વધી પણ રહ્યો છે। 2024માં તેમની ભવિષ્યવાણી કેટલી સાચી સાબિત થશે તે તો આખરે આવનારો સમય જ કહેશે। પરંતુ અહીં એક વાત કહેવા માંગીએ છીએ કે TV9 કોઈ જ પ્રકારની અંધશ્રદ્ધા કે ભવિષ્યવાણી પર વિશ્વાસ કરવાની વાતને ક્યારેય પ્રોત્સાહન નથી આપતું। બાબા વેંગાની લગભગ 85% સાચી પડેલી વાતો
आगामी समय में पण साची ज साबित थाय तेवू पण नथी। परंतु साथे महत्वनी वात तो ए पण छे के भूतकाळ में तेमना द्वारा कहेली वातो साची साबित तो थई छे। आ तमाम घटना बाद अथवा भविष्यवाणी बाद जो रह्यू के 2024 नुं वर्ष आखरे दुनिया माटे केवू रहे छे। ब्यूरो रिपोर्ट, टीवी 9।